હેલો ફ્રેન્ડ્સ, એન્ડ્રોઈડ 10 આવનાર છે તો જનરેશન નેક્સ્ટમાં હું નસરીન આપનું સ્વાગત કરું છું. વાત કરીશું એન્ડ્રોઈડ 10ની ખાસિયતો વિશે. અત્યાર સુધી આપણે જે એન્ડ્રોઈડ ફોન ચલાવી છે એમાં એન્ડ્રોઈડ 9 ચલાવી રહ્યા છે. તો ઓગસ્ટ એન્ડ સુધીમાં આવશે એન્ડ્રોઈડ 10. તો શું છે આની ખાસિયતો તે જાણીશું. શું કોઈ દિવસ આપણે ફોલ્ડેબલ ફોન જોયો છે? નહીં ને, બટ 2019ના અંત સુધીમાં એટલે કે એન્ડિંગ સુધીમાં 2019ના ફોલ્ડેબલ ફોન આવશે અને તેમાં ગૂગલ સપોર્ટ કરશે. આ એક ખાસ વાત છે એન્ડ્રોઈડ 10ની. અને સાથે જ આમાં એક ડાર્ક થીમ પણ આવનાર છે. એટલે કે અત્યાર સુધી આપણે જે બેકગ્રાઉન્ડ રાખીએ છીએ પાછળ કોઈ પણ બેકગ્રાઉન્ડ હોય છે, આમાં એવું નહીં હોય. આમાં આપ ડાર્ક થીમ રાખી શકશો એટલે કે ફોનનો એક અલગ જ લુક આવશે. તો અપડેટની સાથે સાથે એપ્લિકેશન આઇકોન છે તે આઇકોનને પણ આપણે ચેન્જ કરી શકીશું અલગ અલગ શેપ્સમાં, લાઈક સર્કલ, રેક્ટેંગલ, સ્ક્વેર અને અલગ અલગ ઓવલ શેપમાં, જે આપને ગમે. જી હા, આ એક ખૂબ જ સરસ ફીચર્સ છે. અને સાથે જ iOSની જેમ જે સેટિંગ છે તેમાં પણ કેટલાક ફીચર છે કે જેમાં જ્યારે પણ આપણે કોઈ એન્ડ્રોઈડ એપ ઓપન કરીશું ત્યારે તે આપણને લોકેશન શેર કરવાની પરમિશન માંગશે દર વખતે. આ પણ એક મસ્ત સેટિંગ છે. અને હવે આપણે કોઈ પણ ફોન લઈએ છીએ તો સૌથી પહેલાં આપણે સેલ્ફી લઈએ છીએ અને અલગ અલગ પિક્ચર્સ બિલકુલ ક્લિક કરતા હોઈએ છીએ. એટલે કે આપણું જે કોન્સન્ટ્રેશન હોય છે, આપણને સૌથી વધારે એક વસ્તુ તો જોઈએ જ જોઈએ અને એ છે કેમેરા ક્વોલિટી સારી હોવી કોઈ પણ ફોનની. તો બસ આ જ કેમેરા ક્વોલિટી એકદમ બેસ્ટ ક્વોલિટી આપણને મળશે એન્ડ્રોઈડ 10માં અને એ આપણા માટે બહુ જ સારું ફીચર કહેવાય. અને સાથે સાથે એન્ડ્રોઈડ 10માં એક બીજી પણ ખાસ વાત છે કે આ એન્ડ્રોઈડ 10 પહેલાં ગૂગલ સપોર્ટ કરતા ફોનમાં આવશે અને ત્યારબાદ હાઈ એન્ડ ડિવાઇસીસમાં આવશે. હાઈ એન્ડ ડિવાઇસીસ લાઇક સેમસંગ નોટ 9 અને સાથે જ OnePlus 7 જેવા ફોનમાં પછી આવશે. પહેલે ગૂગલ જે સપોર્ટ કરે છે તેમાં આવશે. જો કે અત્યાર સુધી આ વર્ઝનનું નામ ડિક્લેર નથી કરવામાં આવ્યું. જ્યારે લોન્ચ થશે ત્યારે જ ડિક્લેર થશે આ વર્ઝનનું નામ. તો બિલકુલ આપણને વેઇટ કરવી પડશે 2019ના એન્ડ સુધીમાં આ ફોલ્ડેબલ ફોનની મજા લેવાની. ત્યાં સુધી બાય, ટેક કેર. નવા એક સેગમેન્ટ સાથે ફરી થશે મુલાકાત. તમે અમારો આ વિડીયો જો યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો તરત જ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. જો તમે અમારો આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હો તો અમારા પેજને લાઇક કરો. વધુ અપડેટ માટે loksatta.com ની વિઝિટ કરવાનું ભૂલશો નહીં.